महाराज परबना पीर खुड़ियार मात मच्छो मात मोमाय मात मोगल मात जीवन मत्तेश्वर महादेव हनुमान जी महाराज द्वारिकाधीश नकल भगवान अन्नपूर्ण मर्मातनी ओम नमः पार्वती पतये हर हर महादेव महादेव भोलानाथ ना सानिध्य में आज ना आ कुकावा ने आंगणे आ जबरदस्त कार्यक्रम अने आयोजको जीवन मुक्तेश्वर महादेव जीर्णोद्वार प्रतिष्ठा महोत्सव भक्तिनगर मोटी कुकावा अत्रे संतो पधारी रह्या छे आपणे एमने ताळियो थी वधावशुं बधाय आवती काले शिवरात्रि महोत्सव छे ભોળિયોનાથ ગિરનારની ગોદની અંદર જે ભજન થાય છે એવું ભજન આપણે અહીંયા ભોળિયાનાથના ભજન કરશું પછી પટેલ સમાજ હોય આહિર સમાજ હોય ભરવાડ સમાજ હોય રાજપૂત સમાજ હોય ખતવારા ભાઈઓ હોય હૈ પુતાર ઘાંચી મોચી વિરવલ રાજપૂતો હોય સાધુ સંતો બ્રાહ્મણો આ દરેકને અઢારે વરણને વંદન કરી અને ગણપતિ મહારાજનું અહીંથી આહવાન કરવા જઈ રહ્યા છે ગણપતિ મહારાજને બેહાડવા છે 1008 મહામંડલેશ્વર જગદીશાનંદ સાગરજી મહારાજ અહીંયા પધાર્યા છે એમને વંદન કરીએ અને વંદન કરીને અને ગણપતિજીનું આહવાન કરવા જઉં છું બાપુ આવા મહાન સંતનું 1008 એવા મહાન સંતનું અહીંયા આગમન થયું છે અને તમારા જેવા મહાનુભાવો અહીંયા બેઠા છે એટલે કોઈ એક વ્યક્તિનું નામ અમે લઈને આ કાર્યક્રમને રજૂ નથી કરતા કારણ કે આ તમારા બધાના સહયોગથી કાર્યક્રમ થયો છે તમને સાંભળવા હોય એવા ભજનો પછી એલફેલ ગીતો નહીં આ ચોખ્ખી વાત કહી દઉં કે માતાઓ બહેનો વડીલો સંતો બેઠા છે ને એની મર્યાદા હચવાઈ જાય એવા અહીંથી ગીતો ભજનો લોકગીતો અમારા દેશી રાહડા એવું ગાવાનું છે અને અમે કોઈ હિન્દી ફિલ્મના કલાકાર નથી અને કલાકારને સાંભળવા એટલે 2-2.5 કલાક ઘણા જોવા જ આવ્યા હોય કેટલી ઉંમરનો છે ને કેવા લુગડા પહેર્યા છે ને કેવડા વાળ હોય છે એ હમણાં જોઈને જતા રહે એટલે આપના તરફથી જે કઈ ડોનેશન આવશે એ તમામ રૂપિયો અહીંયા ભોળિયાનાથના મંદિરમાં અર્પણ કરવાનો એની એક તાળી પાડો જો ડાયરો મોજમાં રહેજો કા આપો ન આપો એ તમારા ભાવની વાત છે અમારે કઈ તમે આ કુકામાં અહીંયા 25 લાખ રૂપિયા ભેળા કરી દો એ જે છે એમ ન આવ્યા હોય અને આ તમે જ આપતા હોય તમે જ આપવાના છો આમાં કોઈ બહારથી કે ત્યાંથી કોઈ ગાડીઓ ભરી મોકલવાના નથી આપણે રાંધવાનું ને આપણે ખાવાનું બરોબર ભાઈ અમેરિકા શું નામ વીરજીભાઈ નો મને અમેરિકાથી ફોન હતો મને કે ખીમજીભાઈ આપણે બે ભેળા ભણેલા મેં કીધું કાંઈક સરનામું જુદું થતું હોય એવું એ વખતે મને લાગતું હતું વીરજીભાઈ પણ મેં કીધું કારણ કે તમે મને નિરાશ ન કરો હું તમને નિરાશ ન કરું પછી મેં કીધું હશે પણ એ ખીમજીભાઈ છે ભરવાડ પણ એ બીજા એને તો મોટો ચોટલો છે એટલે અહીંથી તમને સારા જોક્સ કહેવાના પછી તમને રમાડવાના માતાઓ બહેનો રમે પણ હું ગણપતજી બિહારું હું કાંઈ આશાથી નથી આવ્યો અને કદાચ તમે ભાંગી દો પટેલ સમાજ હોય ભરવાડ કે આહિર કે રાજપૂતો તો મારા ભાણાની ભાંગી દો
પવન તો વાંગ છે ગોળીઓ ના એમાં કોઈની તાકાત નથી કદાચ હું માગું તું આપી દે એ વાત મને મંજૂર નથી ગામડું હોય ને એમાં આપણે ચૂંટણી હોય એટલે મતદાન કરવી બધા મતદાન કરીને એને ચૂંટાવી દીધા ધારાસભ્યને પછી ગામ લોકોએ વિચાર કર્યો કે ભાઈ આપણા ગામમાં ગટર નથી પાણી ખાળવા માટે તળાવ નથી તો એ કંઈક આયોજન કરો ને આખું ગામ ભેળું જતો કે હાલો જેને મતદાન કર્યું છે એ ભાઈ ચૂંટાઈ ગયા છે આપણે ગાંધીનગર જાય અહીંથી પટેલ ને ભરવાડ ને દરબારો ને આહીરો ટ્રેક્ટર લઈ લઈને બધા ગામડે ગામડે ઉપડ્યા ગામડાની વાત નાના ગામડાની ન્યા ગયા એટલે ન્યા જઈને વાત કરી કે અમારા ગામમાં ગટર નથી પાણી ખાળવા માટે તળાવ નથી અમને કંઈક સુવિધા કરી દો જે ભાઈ ચૂંટાઈને આવ્યો હતો એને પોતાની ગ્રાન્ટમાંથી 25 લાખ રૂપિયા મંજૂર કરી દીધા કે હાલો આ કરજો હવે અહીંયા આવ્યા ગામના બધા મોટા મોટા ભેળા થયા ભાઈ આપણા ગામમાં ગ્રાન્ટ આવી એક છોકરો સાંભળી ગયો ભોળાનાથના મંદિરે બધા ધૂની લેતા હતા ડોવા ન્યા જઈને કીધું કે આપણા ગામમાં ગ્રાન્ટ આવી હવે હરામ ડોવાને ખબર હોય તો કે વોટ ઇઝ મિનિંગ ઓફ ધ ગ્રાન્ટ એટલે ડોવાએ કીધું કે હાથ મેં રાખજો હા 8 મહિના ગ્રાન્ટ પડી રહી હવે એ ગ્રાન્ટ પાછી જતી રહી કાંઈ કામ કર્યું નહીં એટલે બોલા બધા ગામના ભેળા થયા ગામના ભેળા થઈને કે ભાઈ ઓલી ગ્રાન્ટ પાછી વહી ગઈ આપણે કંઈ કામ ન કર્યું પાછો ઓલો છોકરો સાંભળી ગયો મંદિરે જઈને બધા ભાભલા ધોઈને બોલતા હતા ને એમને જઈને કે ઓલી ગ્રાન્ટ તો પાછી વહી ગઈ એક ડોવા બેઠા થઈ ગયા કે હે હે ઈ કે ગ્રાન્ટ વહી ગઈ કે ગાંધીનગર કે હા ઈ કે એકલી ગઈ સમજી હોત ગયો એટલે આમાં આવું થાય તમે ગ્રાન્ટ ધારી માણસો બેઠા છો ને તો તમારી ગ્રાન્ટ માંથી થોડુંક અમજો મંજૂર કરી દેજો ભોળિયાનાથના નામ માથે અહીં હું ગજાનંદ ગણપતજી મહારાજને આરાધના પ્રાર્થના સ્તુતિ કરું છું ત્યારે તમને દરેક વડીલોને એક વિનંતી કરું છું કે તમે જે આપો એ આ તમારું જ છે પછી એક વરણને નહીં 18 વરણને કહું છું અહીંથી કોઈનું એવું વ્યક્તિગત કાંઈ ગીતે નથી ગાવાનું સુરેશભાઈ પણ તમે એક પટેલને હમણાં હું ઊભો કરું ને એ મજા છે ઘણા એમ કહેતો કે આ તો ભરવાડ કલાકાર આવ્યો એક ગામમાં હું ગાવા ગયો ને તે મને જોઈને જતા રહ્યા હું મારા ડ્રેસમાં ગયો ને તે જોઈને જતા રહ્યા બોલો એ કે આ તો ભરવાડ આવ્યો પછી મહારાજ મને કહે હવે શું કરજો મેં કીધું કે આ બધું ગામ તો જતું રહ્યું તો કે હવે તમે ગાઓ હું સાંભળું ભગવાન સાંભળે અને શરૂ કર્યું ને મેં તો આખું ગામ આવ્યું તે હું ભાગી ગયો સ્વમાન તો દરેકને વાલું છે ને હું ભરવાડ છું 100%. આઈ એમ અ શેફર્ડ નોટ ઓન્લી ફોર શેફર્ડ એજ્યુકેટેડ શેફર્ડ હા પૂરેપૂરું હું કેન્દ્ર સરકાર રિટાયર્ડમેન્ટ છું અને ગાઉં એટલે હજી 18 વર્ષનો લવર મુસ્યો ગાતો એવું ગાય કદાચ ધારો અને તમને આ બે હું ઇંગ્લિશમાં કૃષ્ણના ભજનો સંભળાવું ઇંગ્લિશમાં એમાં કોઈ સવાલ નથી પણ તમને એમ બધું આ લેવાની તમારામાં કળા હોવી જોઈએ અમને જેમ કળા આપી છે ને એમ તમારામાં કળા હોવી જોઈએ પછી બોલો રામલો વેઠલાન કે વેઠલો પાછો ભોજન કે એવું નહીં તમે ન આપો તો મારા બાપ તમારા રૂપિયાની જરૂર નથી પણ એક જીવન મુક્તેશ્વર મહાદેવના લાભાર્થે એક સેવા કરજો તમે ન આવો તો તમારી જરૂર નથી ન આપતા પણ તમારી બાજુમાં બેઠો ને એને કહેજો તને આપી વસ્તુ જા આટલી સેવા કરજો સંભળાય છે ને હે સાહેબ શરદના યુવાનો કહે છે હમ ગોલી સે નહીં ડરતે કોયલી સે ડરતે ગોલી સે નહીં ડરતે પાકિસ્તાન વાળા કે હમ ગોલી સે નહીં ડરતે કોયલી સે ડરતે હે કોહલી એમ આ કોહલી જો તાળીયુથી વચાવો આ પહેલો મર્દાનગી ભર્યો આ આ પુરુષ જે આવ્યો છે ને એને હું વંદન કરું અને એના વંદનની સાથે ખૂબ ખૂબ ધન્યવાદ તમને તમને તમારી જન્યતાને ખૂબ ખૂબ ધન્યવાદ ખીમજી ભરવાડે હજી કોઈ નાચ્યો એવું નથી કીધું કે પટેલનો પ્રોગ્રામ હોય એટલે દરબારનું ન બોલું દરબારનો હોય પટેલનું ન બોલું ભરવાડનો અમારા કલાકારને 18 વર્ણ અમારે ત્યાં દલિત સમાજનો છોકરો આવે ને તો એને કલાકારો એને દીપાવી એવું ન હોય સમજ્યા એટલે તમે શો ને તમે મહાન છો અમે અહીં બેઠા છીએ ને એ તમારી શક્તિથી તમારી શક્તિથી અમે બેઠા છીએ તો શરૂ કરીએ ગજાનંદ ગણપતજી મારા બરોબર વાહ મારી નાચ આવી છે ને ક્યાંક ક્યાંક દેખાય છે આમ અમારા કાબો ભાઈ છે ને મારો ખાસ મિત્ર છે એટલે
બધાને વંદન કરીને એક ગજાનન ગણપતિ મહારાજ પછી ભોળિયાનાથના એવા ચકાચક ભજનો જમાવવા છે. પૂજ્યપાદ અમારા સ્વામિનારાયણ સંપ્રદાયથી સંતો પધારી રહ્યા છે, એમને તાળીઓથી વધાવું છું. આપણે બધા વધારો સ્વામી સ્વામીને એમને જરા એક એક અલગ બેસવાની વ્યવસ્થા કરજો, નહીતર પછી હું બેનને બહાર બેસાડી દઉં. આપ જો ઉપર આવવાના હોય, બગસરાથી પધાર્યા ને, અહીંયા છે એમ. વાહ, બ્રહ્મનિષ્ઠ સંતોનું આગમન થયું છે. મારો લાવ કાર્યક્રમ બગસરાનો હતો ત્યારે મેં કીધું હતું સ્વામિનારાયણ સંપ્રદાયમાં, કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર મારું ગામ એટલું બધું પવિત્ર છે અને એવડું મોટું પ્રસાદીનું ગામ. દેવાનંદ સ્વામીની જન્મભૂમિ અમારું ગામ છે બળોલ ગામ, અને હું ન્યાનો જેમ વડતાલમાં જોધો ભરવાડ થઈ ગયો ને, એ હું ખીમજી ભરવાડ બળોલમાં ચોરે ચૌકે મારા બેસણા બળોલ ભાલ મારું ગામ નાતીના એમ ભરવાડ ને ખીમજી ભરવાડ મારું નામ. એટલે બધી ઘણી ઘણી વાતો કરશું, હજી તો મોજ કરાવવાની છે. આ તો હજી કા ઉપર ચડાવ્યું બધું. પાછળથી શૂટિંગ કરે ને એટલે ખાલી મારો તોલો જ લે, ખાલી તોલો. હલો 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 એમ ગુણપતિ ગુણ યાગે રહો, એ દોય કર જોડે તમને દાસ, એ સદા સર્વદા તમને સમરતા, વિઘન આવે નહીં પા, એટલે એના આશીર્વાદ આપજો. રામાનંદી સાધુ નો દીકરો છે, પણ આજના કાર્યક્રમમાં નહોતા આવતા. મેં કીધું બાપુ આજનો કાર્યક્રમ રહ્યો ને એ જ કર્યા જેવો છે, ભોળાનાથ ની જાગૃતિ થાય ને એ જ મજા છે. એટલે હાલો તમે પ્રભુતામાં પગલા માંડો છો ને, પણ તમારા જીવન મુક્તેશ્વર માધ્યમમાં કાર્યક્રમ કરી દો. અખંડ જોડલા રહે તમારા, અખંડ જોડલા રહે. એ સુર બિન મિલે નહીં સરસ્વતી, સુરબીન મિલે નહીં સરસ્વતી, એ ગુરુબીન મિલે નહીં જ્ઞાન, એ જલબીન ઉતરે નહીં મારા પ્રભુની આરતી, અનબિન ટીકે નહીં પ્રેમ પ્રભુ માં તો પ્રભુજી પ્રેમ માં, એ તમે નક્કી કરાવ્યું મારા ના, અહો નિશિયું ભા બાપુ તમે આંગણે, તમને હર પળ જોડું હા,
हाथ जी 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 ए गुणपति आजा ए गुरु निर्भय नाम सुनाया
ए कोई बड़े अपना देसी ए यहां मली जाई सतयो આપો અને બેનો તમારે આ ગામમાં રિવાજ હોય 10 રૂપિયા દેવા છે તો જ આવવાનું, ગામની રૂઢી પ્રમાણે હાલવાનું, અને એમ નો રિવાજ હોય તો બે બેનો ઉભા થઈને બધી બેનો પાસે 10-10 રૂપિયા લઈ લેવાના, પણ ભોળિયાનાથના નામ માટે આપવાના 100%. હા, ઈ એક શરૂઆત તમે કરજો, ગમે એ બેન તમે બે બેનો ઉભા થઈ જાવ, જે પૈસા ઉઘરાવે એ પાછા અહીં આવજો. વાહ મારો બાપુલિયો, વાહ. આરસી પટેલ અમેરિકાથી આવ્યા છે, આ ગામનું આ ધરતીનું ધાવણ ધાવી અને ઈ જગદંબાનું નામ લઈને ઈ ભોળિયાનાથનું નામ લઈને આજે અમેરિકાની અંદર લેરખી કરે છે. આરસી પટેલ એમના તરફથી રોકડા રૂપિયા 11,000 આવે છે. જોરદાર તાળીના ગડગડાટથી બતાવો, જેને હાથ આપ્યા એ બધા તાળી ઉપાડો, આમ ઊંચા હાથ કરી બેનો, બધા એક એક બેનો ઊંચા હાથ કરીને તાળી ઉપાડો. હા બસ, હવે જે બેન તમારી પાસે પૈસા લેવા આવે ને એને જેને તાળી ઉપાડી બધા દો દો આપો તો મજા આવે, ને તો એમનું તું. અને હું ભરવાડ છું 100%, પણ એટલો બધો ભીખું ભરવાડ નથી. આ ગામમાં હું માગું કે ન માગું તો કે હવારમાં દેવીલાલ મને એમ ન કે કાંઈ માગ્યું નથી, હું 10 કાપી લઉં એવું ન. અને અત્યારે તમારો છોકરો પરણી થાય એટલા કલાકારો રૂપિયા લેશે, 2.5 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયા.
અને મારું આ કમઠાણ તમે જુઓ અને દેવીલાલ ને પૂછો તો એ મને કે હું શેતરાણો હોય એવું નથી લાગતો કે. મેં કીધું હું જ શેતરાણો છું, કઈ નું તેદું ન કે હું અત્યારે જગ્યા નો હોત હારી. એટલે મારો માલધારી સમાજ બેઠો છે ને એને હું વિનંતી કરું કે મારો બાપુજી આમ તો એક દ્વારિકાના નાથને યાદ કરું ને. હજી સરદાર વલ્લભ નો રાહડો બોલવાનો છે અને જો તમને એમ થઈ જાય કે આ સરદાર અમારું લોહી છે તો જ આપજો મને, નહીં ન આપતા. હા, સરદાર વલ્લભભાઈ પટેલ ને ત્યારે દ્વારિકાના નાથ ને યાદ કરું અને ચારણો બેઠા હોય ને માની ચરજું યાદ ન કરી તો નગુણા કહેવાય, સમજાય. ત્યારે કીધું છે, શું કીધું છે, છોડી રે દીદી રે વાલે લીલી રે દીદી. એક પડકારો તો કરો, ઈ તો આપો, ઈ મફત છે. વાહ કાકા, સોનાની દ્વારકા ને
ઈશ્વર મહાદેવજીના આ શિવાલયના જીર્ણોદ્ધાર પ્રસંગે ત્રિદિનાત્મક શિવ કથાના આ દ્વિતીય દિવસના રાત્રિ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત મહામહિમ મહામંડલેશ્વર 1008 શ્રી જગદીશાનંદ સાગરજી મહારાજ, કેપી શાસ્ત્રીજી, આદરણીય ખીમજીભાઈ, એમની ટીમ, દરેક શ્રોતા મિત્રો, જેમના થકી આટલું સુંદર મજાનું આયોજન અહીંયા થયું છે. શાસ્ત્રમાં એમ કહેવાયું છે કે અપૂજનીય વ્યક્તિનું જ્યાં પૂજન થાય અને પૂજનીય વ્યક્તિઓની જ્યાં ઉપેક્ષા થાય ત્યાં દુર્ભિક્ષમ મરણમ ભયમ આ ત્રણ વસ્તુ ઉપસ્થિત થતી હોય છે. એટલે જેમના થકી આ થયું છે એને તો આપણે કઈ રીતે ભૂલી શકાય. લાખો રૂપિયા માણસ ખર્ચતો હોય તો એમને તો ખર્ચતો ન હોય, અને રાત દિવસ જેમણે મહિનાઓ સુધી મહેનત કરી અને આપણને આ લાભ આપ્યો છે તો એમના અહીંયા આપણે સન્માન લેવાના છે. મારે એક એવા ગ્રુપની વાત કરવાની છે, આજથી 5000 વર્ષ પહેલા આ ધરતી પર એક પુરુષ પાક્યો જેને આપણે લીલા પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ કહીએ છીએ. એમણે એક અદ્ભુત ક્રાંતિ કરી. ત્રિવક્રા કુબજાને એમણે સીધી કરી. ત્રિવક્રા કુબજા એટલે એ એક કંસના કુશાસનની અંદર રહેલી પ્રજાની પ્રતિકૃતિ,
प्रजा त्रण अंगे वाकी थई गई हती जेने एक बहु सरस मजाना रूपक थी श्रीमद भागवत नी अंदर भागवतकारे वर्णवी छे। भगवान कृष्णए ए वक्ते ए प्रजा ने सीधी करी, पग थी वाकी हती, कमर थी वाकी हती प्रजा, गर्दन थी वाकी, पग थी वाकी प्रजा ने पगभर करी गोवर्धन एटले के लोकोने धंधामां लगाव्या, गायोनुं संवर्धन कर्युं अने बे रूपिया कमाता कर्या, पगभर थया एटले पगथी सीधा थया, पगथी थयेल सीधी थयेली प्रजा ने प्रजा काम काम ने काम एनी अंदर रची पची न रहे एटला माटे भगवान गेडी दड़े रेमा रास रेमा एमनी साथे अने रमत गमत शीखवाड़ी एटले हस्तो खेलतो एक पुरुष एक व्यक्तित्व तैयार कर्युं एटले कमरथी पण सीधा कर्या અને આ બે રીતે સીધી થયેલી પ્રજા સન્માનથી જીવતી થઈ એટલે એ ગરદન ઊંચી રાખીને જીવતી થઈ આવી રીતના ભગવાન કૃષ્ણએ એક ક્રાંતિ કરી હતી। આજે 5000 વર્ષ પછી મારે કહેવું પડે કે અમારે અહીંયા કુકાવાવની ધરતી ઉપર પ્રગટેલા કેટલાક બે અમારે રામ બલરામ છે અહીંયા, જેમનું એકનું નામ તો કૃષ્ણ અને બલરામ જ આપણે રાખીએ, એ જોડ બહુ સારી રહેશે। એમાં એક છે અમારે સુરતનું જે આ બહુ સુંદર મજાનું કુકાવાવ ગામનું એક સોશિયલ ગ્રુપ છે, એમના પ્રમુખ છે જાદવભાઈ સોરઠિયા, એમણે આ ગોવર્ધનને પોતાની આંગળી ઉપર ધારી રાખ્યો પણ આ કેટલાય ગોવાળિયાઓનો ટેકો લઈને આ બધું ટીમ વર્કથી કામ કરી રહ્યા છે। એમની સાથે ઉપપ્રમુખ તરીકે કિશોરભાઈ વોરા એટલે અમારા કૃષ્ણ અને બલરામની જોડ છે, જેમની સાથે એમની આખી ટીમ જોડાયેલી છે। એમાં વિનુભાઈ વઘાસિયા તથા ગોપાલભાઈ પટેલ મુંબઈથી, કિશોરભાઈ કાછડિયા અંકલેશ્વર, નરેશભાઈ સોજિત્રા તથા જગદીશભાઈ કુનડિયા, વિપુલભાઈ વેકરિયા તથા કનુભાઈ માથુકિયા મુંબઈ, જિગ્નેશભાઈ ભુવા તથા ગિરીશભાઈ વઘાસિયા, પિયુષભાઈ કાપડિયા, અતુલભાઈ વોરા, ભાવેશભાઈ ભુવા, મહેશભાઈ કાથરોટિયા, સંજયભાઈ એમ ગોંડલિયા, ઘનશ્યામભાઈ કુનડિયા, ઘનશ્યામભાઈ ડોબરિયા, ભૂપતભાઈ મુલાણી, મુકેશભાઈ વોરા, મુકેશભાઈ માથુકિયા, હિતેશભાઈ ટાડાણી અંકલેશ્વર, ગોવિંદભાઈ ટાડાણી અંકલેશ્વર, આ બધા ગોવાળિયાઓના સાથ સહકારથી અમારા કૃષ્ણ અને બલરામે આ કુકાવાવ ગામની પ્રજાને ત્રણ અંગે જે ત્રિવકરા પ્રજા જે તે સમયે હશે પણ પાણીની બહુ મોટી સમસ્યા આ ગામની અંદર હતી પણ આ લોકોએ સુરતની અંદર જઈ 2 રૂપિયા કમાયા, પોતાની બુદ્ધિ અને ધનનો ઉપયોગ કરી ગામની આ સમસ્યાને હલ કરી અને પ્રજાને આજે સુખી કરી એટલે ઘરે ઘરે આજે બબે ખટારા માલ દેખાય છે। આ આપણને એમ લાગે કે આપણી આપણી મહેનતથી કમાયા એવું નથી, એમની પાછળ આવા કેટલાય મહાપુરુષોનું યોગદાન હોય છે અને વારે વારે આવા પ્રસંગોની અંદર પણ ઘણા બધા કાર્યો એમણે આ ગામની અંદર કરાવ્યા, જેમ કે વૃક્ષારોપણનું એક એજ્યુકેશનનું બહુ સરસ મજાનું કાર્ય લઈને બેઠા છે, કોઈ ગરીબ વિદ્યાર્થીઓ હોય તો એના માટે પણ ઘણું ડોનેશન આપતા હોય છે। ત્યારબાદ આરોગ્ય ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, એ સિવાય આ મંદિરોના જીર્ણોદ્ધાર એવા ઘણા ઘણા કામો એમણે આ ગામને માટે કર્યા છે। તો આજે આ આખી ટીમ એવું ઈચ્છે છે કે આવું સુંદર મજાનું એક જીવન મુક્તેશ્વર શિવાલયના જીર્ણોદ્ધારનું કાર્ય રાજેશભાઈ ટાડાણી આ આખા કાર્યના હર્ષદ્રષ્ટા પુરુષ એમની ટીમે આખી જીર્ણોદ્ધાર કમિટીએ આ સુંદર મજાનું કાર્ય અહીંયા સંપન્ન કર્યું। 3 દિવસ આપણને અહીંયા આ શિવ કથાનો પણ લાભ આપ્યો છે, સાથે સાથે રાત્રિ પ્રોગ્રામોનો પણ લાભ આપ્યો છે, એટલે એમનું સન્માન કરવા આ લોકો ઈચ્છે છે આખી ટીમ અમારી। તો એમાં રાજેશભાઈ ટાડાણી હા અમેરિકાથી અમારે યજમાન પરિવાર જે આવ્યા છે, જેમણે એમની લક્ષ્મી વાપરી છે આ કાર્ય માટે, છેક અમેરિકાથી અહીંયા ઇન્ડિયા અને પાછા પોતે પણ આવ્યા છે। ઘણીવાર એવું બને કે મોટા પુરુષો પૈસા આપી શકે, સમય ન આપી શકે, પણ બે વસ્તુ આ લોકોએ અહીંયા આપી અને આ ગામને ખૂબ લાભાન્વિત કર્યા છે એવા વીરજીભાઈ પાગડાળ, હું જોઉં છું 2 દિવસથી કે અમે અહીંયા એક જ તરફે સન્માન કરીએ છીએ પણ મને એવું લાગે છે કંઈક ઘટે છે, અર્ધાંગન આવે ને એવું તો બને નહીં, કારણ કે આ બધાના સબસ્ટેશનો મને લાગે છે પાછળથી ન જશે અને એ લોકો કંઈક પ્રેરણા કરે તો જ આ 2 રૂપિયા ખીચામાંથી કાઢી શકે, એટલે આપણે આજે એમનો પણ સન્માન કરવાના છે। એમાં પ્રવીણાબેન પાગડાળ, મનસુખભાઈ પાગડાળ અને મંજુલાબેન પાગડાળ, ગિરીશભાઈ, ચારુલતાબેન પાગડાળ, વિનુભાઈ કુનડિયા, આ અમેરિકાની આખી ટીમ છે અમારી, વિમળાબેન પાગડાળ અને અમદાવાદથી રાજેશભાઈ ટાડાણી અને એમના પત્ની રશ્મિબેન ટાડાણી, આ આખી ટીમનું સન્માન કરવા અમારા કૃષ્ણ અને બલરામની ટીમ ઈચ્છે છે।
સુરત થી અંકલેશ્વર થી વગેરે દક્ષિણ ગુજરાત ની આ મોટી કુકાવાઓ ગામ ની જે ટીમ છે તો એમનું સન્માન બહેનોના વિભાગમાં હારને ત્યાં મોકલેશો હા સ્વયંસેવકો ત્યાં હાર વગેરે ત્યાં પહોંચાડશે પ્રવીણાબેન નું સન્માન ભારતીબેન વઘાસિયા કરશે મંજુલાબેન નું આ જે તમે ઓળખતા હોય જે સ્વયંસેવકો બહેનો હોય હા એક સાથે આવી જાવ તો એ વાંધો નથી મંજુલાબેન ચારુલતાબેન વિમળાબેન અને રશ્મિબેન એમનું સન્માન ભારતીબેન વઘાસિયા વિલાસબેન વેકરિયા અમિતાબેન કુનડિયા અને નીલાબેન ટાડાણી આ બહેનો એમનું સન્માન કરી અને સમાજને એક પ્રેરણા પૂરી પાડશે આજે ટીમના નામ હું બોલ્યો છું એ તમામને અહીંયા ઉપસ્થિત થવાનું છે જાદવભાઈ સોરઠિયાને તો ક્યાં બેઠા મેં જોયા નહીં ક્યાં ક્યાં આગળ અરે કિશોરભાઈ વોરા તથા ગિરીશભાઈ વઘાસિયા પિયુષભાઈ કાપડિયા અતુલભાઈ વોરા ભાવેશભાઈ ભુવા મહેશ કાથરોટિયા સંજય ગોંડલિયા ઘનશ્યામભાઈ કુનડિયા ઘનશ્યામભાઈ ડોબરિયા ભૂપતભાઈ મુલાણી મુકેશભાઈ વોરા મુકેશભાઈ માથુકિયા હિતેશભાઈ ટાડાણી અને ગોવિંદભાઈ ટાડાણી અંકલેશ્વર બંને ભાઈઓ કેમેરામેનો આ સુંદર અલભ્ય ક્ષણોને પોતાના કેમેરાની અંદર કંડારી લેશે હવે વાત ઈ કરતો તો એક ભાઈ કે મારે સેવા કરવી છે એટલે એને સેવા કરી કે સમાજની સેવા કરવી છે શું કરવું એક બે જણને પૂછ્યું એટલે એ કે એમ કરો ને ભાઈ અત્યારે છે ને શાસ્ત્રોની અંદર અત્યારે ભાગવત છે ને ભાગવત થી પિતૃ મોક્ષ થઈ જાય શું છે ભાગવત થી પિતૃ મોક્ષ થઈ જાય એટલે એને 500 બુક સપાવી અને જાહેરાત કરી કે એક બુક વેચીને આવે એને 20 રૂપિયા દેવાના એટલે ભાઈ એક બુક વેચે એને 20 રૂપિયા 20 જણા તૈયાર થયા 50-50 બુક લઈને ગયા સોસાયટીમાં ગામમાં સિટીમાં બધે ફર્યા એક પણ બુક નો વેચાણ હવે એમાં પાછો ફરતો ફરતો એક તોતળો આવ્યો તોતળો હા એ આવીને કે મને આપો ઓલા શેઠ હતા એ કે ભાઈ આ હારા છે એ વી વી બુક 50-50 લઈ ગયા એક ને વેચીને તું એ કે પણ મને આપો એ બે ત્રણ વખત કીધું એટલે ભાઈ આપો ને 10 પુસ્તક એને દે 10 પુસ્તક લઈને ગયો ને વૈશાખ મહિનાનો તાપ આવા સુખી સંપન્ન માણસો કારખાનેથી ઓફિસમાંથી બરોબર બપોરે આવે અને જમીન 2 કલાક આરામ કરવાનો હોય ને એ ટાઈમે જાય હાથમાં પુસ્તકનો થેલો લઈને અને ત્યાં જઈને બહારથી બેલ મારે બેનને સાહેબ બે બહાર આવે કોઈક મહેમાન આવ્યા લાગે છે આમ ઉગાડીને દરવાજો ખોલીને બોલે એ શું છે એ કે ભાગવત 50 રૂપિયાનું એક ઓલા શેઠને એ ગરમી મારી નાખી એવી કે ભાગ ભાગ આથી ને એ કે નો લો ને તો કંઈ નહીં પણ તેમ બે હું વાંચું છું કે હું વાંચું બેન કે ભાઈ હવે વાંચું નથી શેઠ ને કે આપ્યો ને પચાસ લઈને હાલતો થાય એમ કે બીજો બંગલો ને ત્રીજો બંગલો ને આખી સોસાયટીમાં દબ આપ્યા ને પાછા બીજા તરી લઈ આવ્યો પસા બધા સાહેબો ને બેનો કંટ્રોલે અને આવ્યો ઠીક કે બધા વેચી નાખ્યા ઓલા હારા હતા એ કે કેવી રીતે વેચ્યા એ કે કહેવાય નહીં પછી કે ના ના કે તો ખરો હાલે દ દ અમે આપી કે હવે એ વાત કરતા હતા ને તો આમ જો એ કે વાંચવાનું કેવી ને એટલે લઈ લે બોલો બસ સ્ટેન્ડ ની અંદર બોર્ડ મારેલું હોય અહીંયા પૂછપરછ અહીંયા કરીએ તે ગામડાના એક બાપા જઈને કે ગોળ નો શું ભાવ બોલો કે ભાઈ આ બસ નું પૂછવાનું છે કેટલા વાગ્યા તે એ કંટાળી જે બોર્ડ કાઢી નાખ્યું તો બીજું લખીને મૂક્યું કે અહીંયા કોઈ કઈ પૂછવું નહીં તો અમારા બે ભરવડ કે અહીં બધા શું પૂછતા હતા એટલે આમે કંટાળે ને આમે કંટાળે સુરત ની અંદર તમે એમ્બ્રોઇડરી નો ધંધો જુઓ વચમાં ઉપડ્યો તો ઓ મારા આમ જો હાળો બનેવીને હાઠું આ ત્રણ નો ધંધો ચોથા ને અંદર આવવા જ ન દે આ હાળો હાઠું બનેવી આ ત્રણ નો ધંધો
એમાં એમ્બ્રોઇડરી નો ધંધો એવો પાછો પસાડ કહી ગયો ને કે કિલો ઉપર મશીન વેસાણા, હા કિલો ઉપર મશીન વેસાણા. અને ભાઈ આમ જો એમાં સુરતની બજારમાં એક ખૂંટીઓ બેહી ગયો અને ત્યાં બોર્ડ માર્યું કે આ ખૂંટિયાને કોઈ ઊભો કરી દે ને 1000 રૂપિયા ઇનામ. મારી મારીને લોસ કરી નાખ્યો, લોહી લુહાણ કરી નાખ્યો, ઊભો જ ન થયો. કોર્પોરેશન આવ્યું તોય ઊભો ન થયો. પણ સૌરાષ્ટ્રનો બાપો એક માથે પાઘડી બાંધી લઈને આવ્યો, ઘીની બરણી લઈને સુરતમાં છોકરાને દેવા જતો, ખીલીએ વળગાડી આમ નેજો કરીને કે છોકરો આ ગોકીરો શાનો છે, એ કે આ ખૂંટીઓ 3 દી બેઠો ઊભો નથી થતો ને ઇનામ જાહેર કર્યું 1000 રૂપિયા ઊભો કરી દે ને. એમ કે એક પંજું આમ પેટે બાંધ્યું અને ઘીની બરણી ટીંગાડી ત્યાં જઈને ઊભા રહીને કહે છે કોર્પોરેશનના સાહેબો ને પીએસઆઈ ને બધા ઉભેલા, એ કે લાવો 1000 રૂપિયા. પણ કે ઊભો તો કરો, પણ કે 1000 પહેલાં આપો, પણ કે ઊભો તો કરો. અને ખૂંટિયા પાસે જઈને બેઠા, આડો પડેલો, લોહી લુવાણ થઈને કાનમાં જઈને કંઈક વાત કરી અને વાત કરીને ખૂંટીઓ માથે પૂંછડું મૂકીને ભાગી ગયો, વરાસા બહાર નીકળી ગયો. લાવો 1000 આપ્યા, એ કે એ દાદા ઊભા રહ્યો, એ કે આને કીધું છું, એ કે એના બીજા 1000 દેવા પડે તો કહું કે. પણ કે કયો તો ખરા, પણ કે લાવો 1000. બધા સાહેબોએ હો હો રૂપિયા કાઢ્યા ને 1000 આપ્યા. એ કે કયો શું કીધું, કે મેં એને કાનમાં એટલું જ કીધું કે તારે એમ્બ્રોઇડરી ભાગ રાખવો છે. અમારે હમણાં રાજકોટની અંદર રમણીક ભાઈ ડૉક્ટર ના એક દર્દી આવ્યો, દર્દી આવ્યો એટલે કે શું છે ભાઈ, એ કે મગજની અંદર તમતમ થયા કરે છે કે તે, એટલા એના વાળ કાપી નાખ્યા, બધું કમ્પ્લીટ કર્યું. એને સગાવાલા હારે આવ્યા હતા, એને કેટલા ખર્ચો થાય ને કેટલા રૂપિયા દેવાના એ વાતો કરતા હતા ને, તો ઓલો વાળ કપાયેલા ને કે બાર બાકડે બે આરો ભાગી ગયો, ઘરે જતો રહ્યો. પાછા બીજા મહિને આવ્યા, ખર્ચો કરીને કમ્પ્લીટ કર્યો ને વાળ કાપીને બે આવ્યો ને, તા પાછો ભાગી ગયો. ત્રીજા મહિને પાછા આવ્યા ને આવીને બેઠા ને હું બરોબર હાર્મોનિયમ પેટી બાજુ લઈને ત્યાંથી નીકળ્યો. મને કહ્યું, મેં કે શું ડૉક્ટર સાહેબ આ બધું આ હાથમાં પકડ ને પાના ને ચીપિયા ને બધું, મને કે તમને શું વાત. આગળ દર્દી ને વાયા સમજો એ આમ પ્રવીણભાઈ ડૉક્ટર થોડા થાય, પણ મેં કહ્યું તમારી જેવો મોટો હાઈ લેવલનો ડોક્ટર MBBS ના આવા નાના દર્દી, એ કે દર્દી નથી જતો પ્રતિષ્ઠા જાય છે. મેં કીધું કા, એ કે દર મહિને આવે છે વાળ કપાવીને જતો રહેશે કે છે આમાં, એ મને સમજેશે શું કે છે. એટલે તમે જુઓ અત્યારે લગ્નની સિઝન ફાટી નીકળી, હા રોજ લગ્નના કાર્યક્રમ હું કરું છું રોજ. અને આ બે હું દેશી લગ્ન ગીત ગાઉં, દેશી એટલે ઘણે મંડાઈને ત્યારથી વિદાય આપો ત્યાં સુધી ના ગાઉં, હા પણ એકલો જ લાખ લઉં. અને મારું લગ્ન ગીત સાંભળી જાય ને જેની હગાઈ ન થઈ એનો 2 મહિના નાળિયો ન આવો તો મને ફટ કહેજો, હા એવા લગ્ન ગીત. તમે જો આ લગ્ન ગીત વરરાજાને એક ચીંડિયો આમ નાખે ને એક આમ નાખે ને એક આમ નાખે ને આમ નાખે ઉડાડી અને આવતા રહે પોખણા થઈ ગયા. હવે નવી બાઈ પરણીને આવે ને એને લાડ લડાવે બહેનો આપણા અત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતના, એક સાંકળી નાખી દે માથે હાથ ફેરવે બેટા ખાઈ લે, કેમ ખાતી નથી ભાવથી ખબર આવે સાસુ એ જોવાનું. તો ઓલી બાઈ નવી પરણીને આવી હોય ને એ પણ આમ એટલી આમ કાબર જેમ રોટલી ભાંગે ને એમ ખાય ઝીણી ઝીણી બટી ગયો. પછી અમારે ભરવાડ રબારીને બાઈ ત્યાંથી નીકળો, શું કરો છો કે આ રમાની બહુ કે પરણીને આવી ખાતી નથી, કે ધીરી રે એ ખાય છે, પછી તારો વારો ન થવા દેવાની. પણ જો ખબર પડી જાય સાસુને કે હું એક દિવસને માટે વહુ બનીને આ ઘરમાં આવી હતી, તો કોઈ ઘરમાં કંકાસ ન થાય મિત્રો, કોઈ કંકાસ ન થાય. આ તો એ પોતપોતાના વજન કોઈને મૂકવા નથી. સાસુ એટલે DSP, હા જેઠાણી ફોજદાર અને નણંદ CID, એટલે આ બધું પીડ્યું મૂકો. ભોળાનાથને યાદ કરીએ, બાપુ પધાર્યા પધારો, હજી અહીંથી વીરજીભાઈ ઠુમર પધાર્યા, તાળીઓથી વધાવો. જેની જોતા વાટ એ માનવ હેરીએ હામા મળ્યા, ઉગડ્યા હૈયાના કબાળ, કામનો ફેડ્યા કુચિત્રના વીરજીભાઈ ઠુમર પધાર્યા છે. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. પરેશભાઈ ધાનાણી ધારાસભ્ય પધાર્યા છે. વાહ, જો તમે બે જ આવ્યા હતા તો અમારો આખો કાર્યક્રમ ચમકી ગયો એ જોવાનું. હે વાહ, હાલો હવે યાદ કરીએ આપણે ભોળાનાથને.
એક બે ભોળાનાથ ના ભજન લઈ અને પછી આપણે સુરેશ પટેલ ને ઢોલ લઈને અને ઢોલ ઉપર સાંભળવી, બરોબર? શું સાચ મજામાં ને? વાહ, હલો હલો આપો. હવે તમે આમ જો બધા બેસી જાવ એટલે મજા આવે. હવે બધા મહેમાનો આવી ગયા છે. મેં કીધું ને કે ડાલા મથા પુરુષો આવ્યા છે. ડાલા મથા હે જેવા તેવા નહીં, ડાલા મથા પુરુષો પધાર્યા છે. એવા ડાલા મથો પુરુષો પધાર્યા છે. અને શિવરાત્રી નો પણ ટાઈમ થઈ ગયો છે. ભોળિયાનાથ ને યાદ કરવી. મેં તમને કીધું હતું ને કે કાંઈક શિવરાત્રી માં ભજન થાય છે ને એવું કરાવો. હા, શિવરાત્રી માં આ તમને કલાકારો ને તક મળે, સાધુ સંતો પ્રસાદ્યુ આપે, હે? ઈ શિવરાત્રી અને ભોળિયાનાથ ની ચપટી ભભૂત મે હે ખજાના કુબેર કા. મિત્રો, એક ચપટી ભભૂતિ આપી દેશે ને તો હાથ પેટી સુધી તમારી કોઠીએ કણ નો ફૂટે. પણ આમાં તમે વાપરો તો ત્યારે ભોળાનાથ ને યાદ કરી લઈ અને પછી ઢોલ ઉપર શિવ સમાન દાતા એમ વિપાત વિદારણ એ જી લજિયા મોરી રાખ્યો શિવ નંદી કી સમા દેવોનો દેવ મહાદેવ. બેનો તરફથી ડોનેશન મળી ગયું છે, ભાઈઓ તરફથી ખાલી 20% ડોનેશન મળ્યું છે. પણ જો ભોળિયાનાથનું તમારા ઘરના આંગણે તમારા ગામમાં જો એક આવું મંદિર બંધાણું હોય અને આવો ઉત્સવ ઉજવતા હોય અને જો ભોળિયાનાથના નામમાં જ એક 10 ની નોટ ન આવે ને, દેવાવાળા તો લાખો રૂપિયા છે. પણ આમ છેલ્લે સુધી હું તમને કહું, છેલ્લેથી પુરુષ જયારે અહીં આવે ને ત્યારે નક્કી થઈ જાય અમને કે આ જો આ પુરુષને સાળિયુંથી વધાવો. જ્યારથી ગણપતિ માંડ્યા ને ત્યારથી શરૂઆત છે. અને અમેરિકાથી પધારેલા 11,000 રૂપિયાનું ડોનેશન. અને ભાઈ શું નામ તમારું, ક્યાં ગયા અમને? ભાઈ રાજેશભાઈ, તન મન ધન થી પોતાના કાર્ય ને બાજુમાં મૂકી અને આ જ્યાંથી કાર્ય થયું આ આયોજન ની અંદર દેવીલાલ અમને મારો કાર્યક્રમ અમરેલી ની બાજુમાં અને એક ચમરબંધી પટેલ જેને કરોડો રૂપિયાનું દાન કર્યું. ઈ ગામનું નામ કેવું? ભંડારિયા. આટલું કેવું ગામ અને 4 લાખ રૂપિયા ઉડ્યા. આવડા મોટા ગામ ની અંદર કેટલા ઉઠ છે એ તને કહું છું. એ કેટલા ઉઠ છે? અને હજી મારા જોક્સ તમને બહુ મજા કરાવી. આખું ગામ ભેળું થાય ને ત્યારે સવારમાં ભેળો થાય જો એવા. પણ કેવા ભોળાનાથ ને યાદ કરું, આમાંથી એક એક ચમરબંધી આ સુધી આવી અને પોતાનું ડોનેશન આપે એવી અપેક્ષા રાખું છું. હે બમ બમ લહેરી ઓ મસી વલેરી સબ ગાબો. ભોળિયાનાથ નો એક પડકારો હોવો જોઈએ. એ બમ બમ લહેરી ઓ મસી વલેરી સબ ગાવો. અગડ બમ શિવ લહેરી બમ બમ શિવ લહેરી
गड़बम शिवलहरी बबम शिवलहरी प्रजापति वालजी भाई नटवर भाई तरफ से रुपया 500 रोकड़ा आवे से 500 ना 11 रुपया जोरदार ताली थोड़ी कुमारी तो बताओ मजा आवे पटेल બોલ તો બધા વગાડે જ છે પણ આ પટેલ નો દીકરો વગાડે જુઓ નકે આ કોનું કામ છે આ કચ્છ ના લંગા મીર નું કામ છે ઢોલ વગાડવો ને લંગા મીર નું સાંભળાય અને એમાં એ લંગા મીર ની અંદર માથું નાખીને એક પટેલ નો દીકરો વગાડે ત્યારે તમને હૃદયમાં થોડોક ઉભરો હોવો જોઈએ ભલે તમે કાગવડ ધામ ની અંદર ભગવતી આય ખોડિયા ને બે રહ્યા એ અત્યાર નો દેખાય 10 વર્ષથી ખબર પડશે કાગવડ પણ ભગવતી આય ખોડિયાર બેઠા છે કેવી સુવિધા છે ત્યાં ડોક્ટરો સ્કૂલો શાળાઓ બધું એ કેટલી મોટી એ કાગવડા વાળી ખોડિયાર ને યાદ કરશો અને અમારો માલધારી સમાજ ને ચારણો બેઠા છે એના અમારા દેહી રાહડા આ ઢોલ ઉપર ગાય છે બરોબર તમે બેકિંગ આપો એ ભોળિયાનાથ નું ભજન કાય વાય મને એક ના હાસી લે ઉંમર પ્રમાણે કારણ કે મારા 67 વર્ષ થયા છે હું કઈ નાનો ગબો નથી કોક ને એમ કે આના એ જે વાળ ફૂટે
ઉન્નતિ માર 67 વર્ષ થયા, સરકારે રિટાયર કરી દીધો. ફોન ઉપર ફોન આવે છોકરાના ભજન માં છો ને. ભોળિયાનાથ ને એક ભજન ઢોલ ઉપર યાદ કરી લે. તમારો દીકરો પરણવા જતો હોય ને, પાડોશીએ તમને કંકોત્રી આપી હોય, ચાંદલો ન કર્યો હોય, ત્યાં એની સામે 3 મહિના ધૂંધા સડાવીને ફરે, ચાંદલો નથી આવ્યો. હા, બાજુ આમ નીકળે તો આમ જોઈ જાય. સૌજીભાઈ છોકરાને ચાંદલો નથી આવ્યો, તો આ તો ભોળિયો નાથ પરણવા જાય છે. આમાંથી માન ધાતાઓ બેઠા છો ને, એક ભોળિયા નાથને એક સમજો, ભલે ન આપો તો કાંઈ નહીં, પણ એક રૂપિયો આપો ને સાંદલામાં, તો ભોળિયો નાથ સમજો, આજે અનાજે સુધી તમારી કોઠી અકાઉન્ટ ન ખૂટવા દે. ત્યારે કીધું છે કેવો
જાદવજી ભાઈ સોરઠિયા તરફથી 5000 રૂપિયા ભોળાનાથના કાંડામાં આવતા. ગોપાલભાઈ પટેલ મુંબઈ તરફથી 5000 રૂપિયા રોકડા કાંડામાં આવે. તાળીથી બતાવો. વાહ બાદાજી વાહ. કનુભાઈ માથું ક્યાં મુંબઈ વાળા તરફથી 1100 રૂપિયા તાળીઓથી બતાવો. અને
સંદેશો આવે છે સુરેશભાઈ સ્વર્ગમાંથી સ્વર્ગસ્થ રાજુબેન ભીખાભાઈ દેસાઈ એમના તરફથી સ્વર્ગમાંથી સંદેશો મોકલ્યો છે રોકડા 5000 રૂપિયા એનો પરિવાર આપે જોરદાર તાળીના ગડગડાટા જાવી લો આપણે હા અને વીરજીભાઈ ઘુમર પરેશભાઈ ધાનાણી અને રવજીભાઈ પાનચુડિયા આ ત્રણેય મિત્રો તરફથી રૂપિયા 2500 રૂપિયા આવે છે જોરદાર તાળીના આટલા તો કાઉન્ટર હતા જ્યાં જઈને ઢોકળા ને ભાઈ ગયા બધું પીવાનું એવું જ મેં તે રોટલો જ ન ભાઈ એ ઠીક છે પણ વરરાજાને કે જમણો પગ ખેતરમાં થાય એને એટલું કીધું ને તાથી વાંકો વળું ખેતરમાં લઈને કોટના ખિસ્સામાં મૂકી દીધો મેં કહું ભાગો આની જાનમાં ન હોવાય કીધો એને તો ગાંડા કર્યા કીધું એટલે આવા વરરાજા આવા પણ વર તો કેવો હોવો જોઈએ અમારા સુરદાસ છે સાહેબ એનું નામ શું હું ભૂલી ગયો હતો પિયુષભાઈ તમારા પટેલ સમાજનું ગૌરવ છે પિયુષભાઈ હા ગોકળદાસ બાપુ જંગરથી પધાર્યા છે અને મને એના એક તમને સારું લગાડવાની વાત નથી કહેતો મને એમનો આશીર્વાદ છે હું ખીજડીયા સ્ટેશનમાં નોકરી કરતો ને રેલવેમાં તે બુલેટનું ઓલું બુલેટ આવતું ને કાન્સ્યુલેટનું નાખીને અને ત્યાં પ્રોગ્રામ કરવા જતો બોલો આજ મને એ બાપુ મને શું આપતા તમે સાચું કહેજો આ સમાજ વિશે શું આપતા ઓ તમે પૂછો 100 રૂપિયા 150 રૂપિયા દાડો હોય ને એમાં કે ઉડે તારા તે રૂપિયો રૂપિયો જ ઉડે 1100 રૂપિયા ગોકળદાસ બાપુ તરફથી આવે છે આ સમાજ બેઠો એ બધા આપણે બાપુને તાળીઓથી બધાવી દો વાહ ખૂબ ખૂબ બાપુ તમારું 11 લાખ છે તમારા પણ મારે તો અહીંયા બધો સમાજ બેઠો છે ને એટલે અમારા દેશી રાહડા એટલે ઢોલ ઉપાય હે પણ કેવા